નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ કેરિયર જીકે લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં શબ્દ સમૂહ માટેના એક શબ્દ જોવાના છીએ અને આ શબ્દ સમૂહ માટેના એક શબ્દમાંનો ભાગ 5 આજે જોવાના છીએ. ભાગ 1-4 ઓલરેડી આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. જો હજી સુધી તમે ભાગ 1-4 ના જોયા હોય તો અત્યારે જ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને જેવો વિડીયો અહીંથી અપલોડ કરીએ તો તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળી રહે. તો આજે આપણે શબ્દ સમૂહ માટેના એક શબ્દનો ભાગ 5 આજે જોવાના છે. તો શરૂઆત કરીએ. પહેલું છે, જેનું નામ લેવું પવિત્ર છે તે, તો એને કહેવાય પુણ્ય શ્લોક. ફરીથી, જેનું નામ લેવું તે જેનું નામ લેવું પવિત્ર છે તે, તો એને શું કહેવાય? તો કે પુણ્ય શ્લોક. બીજું જોઈએ, કહી શકાય નહીં તેવું, તો એને કહેવાય અકથ્ય. ફરીથી, કહી શકાય નહીં તેવું, તો એને શું કહેવાય? તો કે અકથ્ય. ત્રીજું જોઈએ, દહીં વલોવાની ક્રિયા, તો એને કહેવાય દધિ મંથન. ફરીથી જોઈએ તો કે દહીં વલોવાની ક્રિયા, તો એને શું કહેવાય? દધિ મંથન. ચોથું, જેનો કોઈ શત્રુ નથી તે, તો એને કહેવાય અજાત શત્રુ. જેનો કોઈ શત્રુ નથી તે, તો તેને શું કહેવાય? તો કે અજાત શત્રુ. પાંચમું જોઈએ, જેને સ્થિતિમાં છે તેવો, તો કે મજકૂર. જે સ્થિતિમાં છે તેવું, તો એને શું કહેવાય? મજકૂર. યાદ રાખવા જેવો સવાલ છે, એટલે યાદ રાખજો શબ્દ સમૂહ માટેનો એક શબ્દ. જે સ્થિતિમાં છે તેવો, તો એને શું કહેવાય? મજકૂર. છઠ્ઠું જોઈએ, વનોનો હરિયાળો પ્રદેશ, તો એને કહેવાય વનસ્થલી. ફરીથી, વનોનો હરિયાળો પ્રદેશ, તો એને શું કહેવાય? વનસ્થલી. સાતમું જોઈએ, ઇસ્લામનો ઉપદેશ કરનાર, તો એને કહેવાય મૌલવી. ફરીથી, ઇસ્લામનો ઉપદેશ કરનાર, તો એને શું કહેવાય? મૌલવી એને કહેવાય. આઠમું જોઈએ, સહન ન કરી શકાય તેવું, તો એને કહેવાય અસહ્ય. ફરીથી, સહન ન કરી શકાય તેવું, તો એને શું કહેવાય? અસહ્ય કહેવાય. નવમું જોઈએ, તાકીદની સખત ઉઘરાણી, તો એને કહેવાય તકાજો. તાકીદની સખત ઉઘરાણી, તો એને શું કહેવાય? તો કે તકાજો. દસમું જોઈએ, સમાન દ્રષ્ટિ રાખનાર, તો એને કહેવાય સમદ્રષ્ટિ. યાદ રાખજો, સમાન દ્રષ્ટિ રાખનાર, તેને શું કહેવાય? સમદ્રષ્ટિ. અગિયારમું જોઈએ, ખ્રિસ્તી ધર્મનો ઉપદેશ આપ, તો એને કહેવાય પાદરી. ફરીથી, ખ્રિસ્તી ધર્મનો ઉપદેશ આપનાર શું કહેવાય? તો કે પાદરી કહેવાય. બારમું જોઈએ, જરા એટલે કે ક્ષણવારમાં નાશ પામે તેવું, તો એને કહેવાય ક્ષણભંગુર. ફરીથી, જરા અથવા ક્ષણવારમાં નાશ પામે તેવું, તો એને શું કહેવાય? ક્ષણભંગુર. તેરમું જોઈએ, પહેલા કદી ન બન્યું હોય તેવું, તો એને કહેવાય અભૂતપૂર્વ. ફરીથી, પહેલા કદી ન બન્યું હોય તેવું, તો એને શું કહેવાય? તો કે અભૂતપૂર્વ. ચૌદમાં, સમુદ્રમાં ઉઠતું ઝંઝાવાતી તોફાન, તો એને કહેવાય હરિકેન. ફરીથી, સમુદ્રમાં ઉઠતું ઝંઝાવાતી તોફાન, તો એને શું કહેવાય? તો કે હરિકેન. પંદરમાં જોઈએ, વસંત જેવી સુંદર ડાળી, તો એને કહેવાય વિશાખા. ફરીથી, વસંત જેવી સુંદર ડાળી, તો એને શું કહેવાય? વિશાખા કહેવાય. સોળમું જોઈએ, પ્રણામ કરવાની વિધિ, તો એને કહેવાય પાય લાગણ. ફરીથી જોઈએ તો કે પ્રણામ કરવાની વિધિ, એને શું કહેવાય? તો કે પાય લાગણ કહેવાય. સત્તરમું જોઈએ, વણ તૂટેલો ચોખ્ખો, તો એને કહેવાય અક્ષત. ફરીથી, વણ તૂટેલો ચોખ્ખો, તો એને શું કહેવાય? અક્ષત કહેવાય. અઢારમું જોઈએ, અર્થ વગરનું, તો એને કહેવાય નિરર્થક. ફરીથી, અર્થ વગરનું, તો એને શું કહેવાય? નિરર્થક. ઓગણીસમું જોઈએ, ખાસ માનીતો મુખ્ય શિષ્ય, તો એને કહેવાય પટ શિષ્ય. ફરીથી જોઈએ તો ખાસ માનીતો મુખ્ય શિષ્ય, તો એને શું કહેવાય? તો કે પટ શિષ્ય કહેવાય. વીસમો જોઈએ, ઊંચે જવાની ક્રિયા, તો એને કહેવાય ઉધ્વગમન. ફરીથી, ઊંચે જવાની ક્રિયા, તો એને શું કહેવાય? ઉધ્વગમન. એકવીસમાં જોઈએ, બાળકથી માંડીને વૃદ્ધ સુધી, તો એને કહેવાય આબાલ વૃદ્ધ. ફરીથી યાદ રાખવા જેવો શબ્દ છે, ઘણી વખત પરીક્ષામાં આગળ પૂછાઈ ગયેલો છે. તો કે બાળકથી માંડીને વૃદ્ધ સુધી, તો એને શું કહેવાય? તો કે આબાલ વૃદ્ધ. બાવીસમાં જોઈએ, જ્યાં જવાનું ધાર્યું છે તે સ્થાન, તો એને કહેવાય ગંતવ્ય સ્થાન. ફરીથી, જ્યાં જવાનું ધાર્યું છે તે સ્થાન, તો એને શું કહેવાય? ગંતવ્ય સ્થાન. યાદ રાખજો, શબ્દ યાદ રાખવા જેવો છે, આગળ પૂછાઈ ગયેલો પણ છે, એટલે યાદ રાખશું. ત્રેવીસમું જોઈએ, કમળ જેવી આંખોવાળી, તો એને કહેવાય કમલાક્ષી. ફરી જોઈએ, કમળ જેવી આંખોવાળી, તો એને શું કહેવાય? કમલાક્ષી કહેવાય. ચોવીસમાં જોઈએ, ઝરીના કે કસબના ભરતકામવાળું, તો એને કહેવાય ઝરિયન.
ફરીથી આ જોઈએ તો કે જરીના કે કસબના ભરતકામવાળું તેને શું કહેવાય? જરિયન કહેવાય. 25માં જોઈએ, હેરાન ન કરે તેવું તો એને કહેવાય નિરુપદ્રવી. ફરીથી જોઈએ તો કે હેરાન ન કરે તેવું તેને શું કહેવાય? નિરુપદ્રવી. 26માં રાજકારણને લગતું કાર્ય તો એને કહેવાય રાજકાચ. ફરીથી જોઈએ તો કે રાજકારણને લગતું કાર્ય તો એને શું કહેવાય? રાજકાચ. 27માં જોઈએ, મુખ્ય ખલાસી અથવા વહાણનો દોરનાર તેને કહેવાય માલમ. મુખ્ય ખલાસી અથવા વહાણનો દોરનાર, તો એનો શબ્દ સમૂહ માટેનો એક જ શબ્દ આવશે, શું આવશે? તો કે માલમ. 28માં જોઈએ, વાત્ય ગાત્ય સામે જઈને કરાતો સત્કાર તો એને કહેવાય સામયુ. ફરીથી, વાત્ય ગાત્ય સામે જઈને કરાતો સત્કાર તો એને શું કહેવાય? તો કે સામયુ કહેવાય. 29માં જોઈએ, પ્રત્યંચા અથવા ધનુષની દોરી તો એને કહેવાય પણછ. ફરીથી જોઈએ, યાદ રાખશું, પ્રત્યંચા અથવા ધનુષની દોરી તો એને શું કહેવાય? પણછ. 30માં જોઈએ, વનમાં ઋષિઓનું નિવાસસ્થાન તો એને કહેવાય આશ્રમ. વનમાં ઋષિઓનું નિવાસસ્થાન હોય એને શું કહેવાય? તો કે આશ્રમ કહેવાય. 31માં જોઈએ, પ્રાણ કરતાં વધારે તો એને કહેવાય પ્રાણાધિક. ફરીથી જોઈએ, પ્રાણ કરતાં વધારે તો એને શું કહેવાય? પ્રાણાધિક કહેવાય. 32માં જોઈએ, જાણવાની ઈચ્છા તો એને કહેવાય જિજ્ઞાસા. જાણવાની ઈચ્છા તો એને શું કહેવાય? જિજ્ઞાસા કહેવાય. 33માં જોઈએ, પ્રત્યક્ષ પદાર્થ દ્વારા બોધ તો એને કહેવાય પદાર્થ બોધ, પદાર્થ પાઠ. ફરીથી, પ્રત્યક્ષ પદાર્થ દ્વારા બોધ એને શું કહેવાય? પદાર્થ પાઠ. 34માં જોઈએ, વરઘોડામાં વરની માં મંગળનો દીવો લે તેને કહેવાય રમણ દીવડો. ફરીથી, વરઘોડામાં વરની માં મંગળનો દીવો લે તો એને શું કહેવાય? તો કે રમણ દીવડો કહેવાય. 35માં, રેશમી કે ઊંચી જાતનું વસ્ત્ર તો એને કહેવાય પટકુળ. રેશમી કે ઊંચી જાતનું વસ્ત્ર તેને શું કહેવાય? પટકુળ. 36માં જોઈએ, શરીરનો બાંધો તો એને કહેવાય કાઠું. શરીરનો બાંધો તેને શું કહેવાય? કાઠું કહેવાય. 37માં જોઈએ, ઘોડે સવાર જેમાં પગ રાખે તે કડું તો એને કહેવાય પેંગડું. ફરીથી, ઘોડે સવાર જેમાં પગ રાખે છે તે કડું તેને શું કહેવાય? તો કે પેંગડું કહેવાય. 38માં જોઈએ, ગમે તે બોલવું તો એને કહેવાય લવારો. ગમે તે બોલવું એને શું કહેવાય? તો કે લવારો કહેવાય. 39માં, મસ્તક ઉપરનો મણી તેને કહેવાય શિરોમણી. મસ્તક ઉપરનો મણી તેને શું કહેવાય? શિરોમણી. 40માં જોઈએ, કાગળ વેચનાર વેપારી તેને કહેવાય કાગદી. કાગળ વેચનાર વેપારીને શું કહેવાય? તો કે કાગદી કહેવાય. 41માં જોઈએ, બારીક રેશમી વસ્ત્ર તેને કહેવાય દુકુલ. ફરીથી, બારીક રેશમી વસ્ત્ર તેને શું કહેવાય? દુકુલ કહેવાય. 42માં, પારકાના હિત માટે કાર્ય કરવું તેને કહેવાય પરમાર્થ. પારકાના હિત માટે કાર્ય કરવું તેને શું કહેવાય? પરમાર્થ કહેવાય. 43માં, પંકમાં જન્મનાર અથવા કમળ તેને શું કહેવાય? તો કે પંકજ કહેવાય. ફરીથી, પંકમાં જન્મનાર અથવા કમળ તો એને શું કહેવાય? પંકજ કહેવાય. 44માં, આનંદદાયક અથવા મસ્તીનો અનુભવ કરાવે તેવું તો એને કહેવાય માદક. ફરીથી, આનંદદાયક અથવા તો મસ્તીનો અનુભવ કરાવે તેવું તેને શું કહેવાય? તો કે માદક કહેવાય. બંનેમાંથી કોઈ પણ સવાલ આપણે પૂછાઈ શકે. જેમ અહીંયા બે છે એવી રીતના જ આપણે આગળ પણ પંકમાં જન્મનાર અથવા કમળ તેને શું કહેવાય? પંકજ. તો આ રીતના પણ અલગ અલગ ક્યારેક સવાલ પૂછાતા હોય છે, એટલે ધ્યાન રાખશું મિત્રો. 45માં જોઈએ, નગરના કોટની ચારે તરફની ખાય તેને કહેવાય ખંદક. યાદ રાખજો, શબ્દ સમૂહ માટેનો એક શબ્દ આપણા માટે નવો બની શકે એવો છે. તો કે નગરના કોટની ચારે તરફની ખાય તો એને શું કહેવાય? ખંદક કહેવાય. 46માં જોઈએ, મેલા પાણીના નિકાલ માટેની નીક તો એને કહેવાય ખાળ. મેલા પાણીના નિકાલ માટેની નીક છે તો એને શું કહેવાય? ખાળ કહેવાય. 47માં, રાત્રે અંધકારમાં ચમકારા મારતું એક જીવડું તેને કહેવાય આગિયા. ફરીથી, રાત્રે અંધકારમાં ચમકારા મારતું એક જીવડું તેને શું કહેવાય? તો કે આગિયો કહેવાય. 48માં જોઈએ, વખાણ કરનાર અથવા ચારણ તેને શું કહેવાય? બંદીજન. વખાણ કરનાર અથવા ચારણ તો એને શું કહેવાય? બંદીજન. 49માં જોઈએ, ખાનગી મસલત અથવા ખાનગી ચર્ચા વિચારણા તેને શું કહેવાય? સંતલસ. ફરીથી યાદ રાખશું, ખાનગી મસલત અથવા ખાનગી ચર્ચા વિચારણા તેને શું કહેવાય? સંતલસ.
પચાસમાં જોઈએ પ્રયત્ન વગર, તો એને કહેવાય અનાયાસ. પ્રયત્ન વગર તો એને શું કહેવાય? અનાયાસ. તો મિત્રો આ વિડીયોમાં આટલું રાખીશું. વધારે માહિતી આપણે ભાગ 6માં લઈશું. અને તમને જે આ સિરીઝ આપણે જે ગુજરાતી વ્યાકરણની ચાલુ કરેલી છે તો તમને કેવી લાગી રહી છે તો એનો પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને જો આ વિડીયો તમને ગમેલો હોય તો લાઈક કરો અને બીજા મિત્રોને શેર કરો જેથી તેમને પણ આ ઉપયોગી માહિતી મળી રહે. અને જો તમે કોઈ નવા ટોપિક ઉપર વિડીયો બનાવવા માગતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો જેથી કરીને અમે એ ટોપિક ઉપર વિડીયો બનાવીએ. તો આ વિડીયોમાં આટલું રાખીશું. વધારે માહિતી આપણે ભાગ 6માં લઈશું. જય હિન્દ, જય ભારત.